नमस्कार, दूरदर्शन समाचार में आपनो स्वागत छे। शुरुआत करिए मुख्य समाचार थी। वस्तु अने सेवा कर खरडो आखरे राज्यसभानी बहाली पामे तेवा उजळा संजोग उभा करवा भरपूर मेहनत करे छे मोदी सरकार। कांग्रेसनी अवगणना करी शकाय तेटला नवा सभ्य राज्यसभामां पहोंचता तेमनो टेको हासिल करवा मथे छे मोदी सरकार। भारत पोताना सर्वाधिक लोकप्रिय राष्ट्रपति डॉक्टर अब्दुल कलामनी पहली पुण्यतिथिए अर्पण करे मानवंती श्रद्धांजलि। कलाम साहेब सुप्रते खाक थयेला तेवा मादरे वतन रामेश्वरममां कांस्य प्रतिमा अनावरण प्रसंगे हाजर रहेशे मनोहर परिकर अने वेंकैया नायडू। राजकीय फायदेबाजी माटे सामाजिक वर्ग विघ्रहने उत्तेजन आपवानो कांग्रेस सहितना राजकीय पक्ष उपर आरोप मुकता विजयभाई रूपाणी। गुजराते भाजप पोतानी कोर कमिटीनी बैठक बोलावी, सामाजिक समरसता वधु बगड़ती अटकावा घड़ी काढ़ी व्यूहरचना। दलित मानसनुं मन दुख हळवू करवा मथशे भाजप। महिसागर नदी ज्यां खरेखर सागरने मळे छे ते वहेरा खाड़ीमां वनराजी खिलवी हरियाळो दाखलो बेसाड़े छे जंगल खातू। वन महोत्सवनी राज्यव्यापी उजवणी अंतर्गत आवतीकाले मुख्यमंत्रीना हस्ते महिसागर वन खुल्लू मुकाशे। सौराष्ट्र कच्छमां केनाल नेटवर्क साथे जोड़ायेला जळाशय भरवा माटे नर्मदा डेममांथी छोड़ाये छे 17,000 क्युसेक पाणी। वरसाद खेंचाता मोलाद अने मनुष्य माटे खरेखर जीवादोड़ी बनी रहेशे नर्मदाना नीर। समाचार विगतवार जोईए। केन्द्र तथा तमाम राज्य सरकार वच्चे एवी सम्मति सधाई छे के वस्तु अने सेवा कर एटले के जीएसटीना दर वर्तमान करवेराथी ओछा राखवा। नाणामंत्री अरुण जेटली अने राज्यना नाणामंत्रीओ वच्चे गईकाले योजायेली बैठकमां थयेली चर्चा प्रमाणे करवेराना दर एवी सपाटी पर राखवा जेथी राज्यने आवक घटे नहीं छतां सामान्य माणस पर बोझो पण आवे नहीं। जीएसटी लागू करवाथी जो कोई राज्यने खोट जाए तो 5 वर्ष सुधी तेने केन्द्र तरफथी सरभर करी आपवानी दरखास्त पर विचारणा थई हती। 1.5 કરોડ સુધીનું ટર્નઓવર ધરાવતો વેપારી રાજ્યતંત્રના તાબામાં રહેશે, જ્યારે તેનાથી વધુ રકમનું ટર્નઓવર ધરાવતી પેઢી ઉપર રાજ્ય અને કેન્દ્રના તંત્રનો બેવડો અંકુશ રહેશે। હાલચાલથી વ્યૂહરચના સફળ થાય તો જીએસટી ખરડો આવતા અઠવાડિયે રાજ્યસભામાંથી પસાર થશે તેવું સૌ કોઈને લાગી રહ્યું છે। જમ્મુ કાશ્મીરના 1,24,000 યુવાનોને આગામી 3 વર્ષમાં કૌશલ્યલક્ષી તાલીમ આપવા માટે ₹16 કરોડનું પેકેજ મોદી સરકાર દ્વારા મંજૂર કરવામાં આવ્યું છે। जम्मू काश्मीर ना ग्राम विकास मंत्री अब्दुल हक खाने गईकाले श्रीनगर खाते माहिती आपता कह्युं हतुं के हिमायत प्रोग्राम हेठळ आ भंडोळ वापरीने शहरी तथा ग्रामीण युवा पेढ़ीने रोजगारी आपतो कसब शीखवानी व्यवस्था कराशे। 1,600 કરોડ રૂપિયાના पैकेज हेठळ बेकार युवान माटे 6 मास, 9 मास तथा 1 मासना टूंका कौशल्य अभ्यासक्रम शुरू कराशे। रोजगारलक्षी तालीमनी व्यवस्था जम्मू काश्मीर बहार करवानी पण जोगवाई हिमायत प्रोग्राम धरावे छे। भारत आजे पोताना अत्यंत प्रिय राष्ट्रपति डॉक्टर एपीजे अब्दुल कलामनी प्रथम पुण्यतिथि निमित्ते महान वैज्ञानिक ने अंजलि अर्पण करी रह्यु छे। गई साल 27 जुलाईए शिलोंगना आईआईएमना प्रवचनमां गयेला डॉक्टर कलामनो अचानक इंतकाल थता देश शोकमां डूबी गयो हतो। मादरे वतन रामेश्वरमां ज्यारे तेओ सुप्रते खाक थया हता त्यां आजे तेमनी कांस्य प्रतिमानुं अनावरण योजायुं छे, जेमां वरिष्ठ केन्द्रीय मंत्रीओ मनोहर परिकर तथा वेंकैया नायडू हाजर रहेवाना छे। नमो ग्रुप फाउंडेशन और वर्ल्ड रिकॉर्ड्स इंडिया पदाधिकारी मुख्यमंत्री आनंदीबेन पटेल की रूबरू मुलाकात ली एक प्रशस्ति पत्र अर्पण करू। ताजेतर में विश्व योग दिवस की उजवणी में राज्यभर 1.25 करोड़ नागरिकों 40,000 स्थले एक साथ योग कर जे रेकॉर्ड करो आ प्रशस्ति पत्र है। गत 21 जूने विश्व योग दिवस निमित्ते राज्य में 40,000 जटा स्थलों 1.25 करोड़ नागरिकों योग क्रिया कर आ रेकॉर्ड सर्जो। गांधीनगर नजीक कोबा खाते आवेला गुजरात भाजपना मुख्यालय खाते भाजप कोर कमिटी की बैठक योजाई गई, जेमा भाजपनी आबरू खरडाय ते माटे सामाजिक विघटन की घटनाओं उभी करवानो कांग्रेस पर आरोप मूकी तेमनी झाटकणी काढवामां आवी हती। संदर्भे सामाजिक समरसतानो भाव बगड़े नहीं, वोट बैंक नी राजनीति अने राजकीय अखाड़ो उभो करवा माटेनो जे कांग्रेसनो प्रयत्न छे एने अमे सखत शब्दोमां वखोड़ीए छे। 2017 में भाजपनी सरकार बनवानी छे
અને કોંગ્રેસ હજી આગામી 10 વર્ષ સુધી કોંગ્રેસના કોઈ ગુજરાતની પ્રજા ભરોસો કરવાની નથી આ વાત પણ નિર્વિવાદ છે મારું સ્પષ્ટ માનવું છે કે એવોર્ડ એ સાહિત્યનું સન્માન છે અને રાજકીય પ્રશ્નમાં આ પ્રકારના સન્માનોને પરત આપવા એ સાહિત્યકારો માટે વ્યાજબી વાત નથી અને આ આખી મુમેન્ટને રાજકીય સ્વરૂપ આપવાનો જે પ્રયત્ન થઈ રહ્યો છે એ વ્યાજબી નથી બાકી દલિત સમાજ ટોટલી ઉનાની ઘટનાના સંદર્ભમાં ભારતીય જનતા પાર્ટીને સરકારે લીધેલા પગલાઓથી હું એમ માનું છું કે એમને જે એમની જે લાગણીઓ હતી એને સરકારે સમજી અને નિર્ણયો કર્યા છે તેથી સરકાર માટે દલિત સમાજનો કોઈ રોષનું કોઈ કારણ નથી ગુજરાતમાં ફરીથી હેલ્મેટ પહેરવાનો કાયદો ફરજિયાત થવા જઈ રહ્યો છે રાજ્ય સરકારે છેલ્લા એક પરિપત્રમાં ઠરાવ્યા પ્રમાણે હવેથી દ્વિચક્રીય વાહન ચલાવનારની પાછળ બેસનાર મહિલાએ પણ હેલ્મેટ પહેરવી પડશે તેમ વિજયભાઈ રૂપાણીએ જણાવ્યું હતું નિર્ણય એટલા માટે સરકાર કરી રહી છે કે રોડ અકસ્માત ખૂબ વધતા જાય છે અને રોડ અકસ્માતમાં સર્વેમાં એવી માહિતી મળી છે કે લગભગ 70% ફેટલ એક્સિડન્ટ એ દ્વિચક્રી વાહનોના ચાલકો અને પાછળ બેસનારા લોકો ભટકાય છે અથવા પડી જાય છે તો હેમરેજ થવાને કારણે એમના મૃત્યુ થાય છે એટલે હેલ્મેટ એ ફરજિયાત પહેરવી જોઈએ આ બધાની લાગણી પણ છે અને કાયદો પણ છે 1988માં કાયદો બનેલો કે હેલ્મેટ ફરજિયાત પરંતુ રાજ્ય સરકારને સત્તાઓ આપવામાં આવી હતી મુક્તિ માટે અને ત્યારે સ્ત્રીઓને અને બાળકોને મુક્તિ આપવામાં આવી હતી પરંતુ હમણાં તાજેતરમાં જ ઓલ ઇન્ડિયા રોડ સેફ્ટી કાઉન્સિલની બેઠક મળી સુપ્રીમ કોર્ટે ક્લિયર કટ ગાઈડલાઈન આપી છે કે ભાઈ હેલ્મેટ ફરજિયાત બનાવો અને સુપ્રીમ કોર્ટના રિટાયર્ડ ચીફ જસ્ટિસના અધ્યક્ષતામાં કમિટી બનીને આનું અમલીકરણ માટે પ્રયત્નો કરી રહી છે અને એને કારણે આખા દેશમાં પાછળ બેસનારા અને સાથે બાળક હોય તો એમને પણ હેલ્મેટ પહેરવી જોઈએ વનરાજી આચ્છાદિત કોતરો તથા મહી નદી અને સાગરનો સંગમ થાય છે તે સ્થળ એટલે આણંદ નજીક વાસદ ડાકોર હાઈવે રોડ ઉપર આવેલ વહેરા ખાડી લોક કીવદંતી મુજબ પુરાણ કાળથી અહીં મહી અને સાગરનું મિલાપ સ્થાન એટલે કે લગ્ન સ્થળ અહીં આવેલ છે અને તેના સાક્ષી વાનરો તથા અન્ય વન્યજીવોને નિહાળવાની તક ચૂકવા જેવી નથી મહી અને સાગર સંગમ સ્થાન એવા વહેરા ખાડી ખાતે રાજ્યના વન વિભાગ દ્વારા મહીસાગર વન ઉછેરવામાં આવ્યું છે જેનું ગતિશીલ ગુજરાતના પ્રણેતા અને રાજ્યના મુખ્યમંત્રી આનંદીબેન પટેલ તારીખ 27 જુલાઈ 2016 બુધવારના રોજ લોકાર્પણ કરનારશે 5 હેક્ટર જમીનમાં વનનું નિર્માણ કરવામાં આવ્યું છે વન વિભાગ દ્વારા મહીસાગર વનમાં 27 નક્ષત્રોના આરાધ્ય એવા 27 જાતના વૃક્ષો વાવવામાં આવ્યા છે આ ઉપરાંત ચંદનવન રાશિવન આરોગ્યવન નવગ્રહ વન નારિયળ વન કૈલાસ વન સાંસ્કૃતિક વન નિસર્ગ વન અને જૈવિક વનમાં વિવિધ વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે મહીસાગર વનમાં ધ્યાન કુટીર ઉપરાંત બાળ કુટીર તેમજ બાળકો માટે રમતગમતના સાધનો પણ મૂકવામાં આવ્યા છે મહીસાગર વનના આ વિસ્તારમાં ટીટોળી બુલબુલ કિંગફિશર હોલા સુડા તેતર અને રાષ્ટ્રીય પક્ષી મોર જેવા પક્ષીઓ જોવા મળે છે અને પ્રવાસી તેનો આનંદ માણી શકે તે માટે વોચ ટાવર પણ ઊભા કરવામાં આવ્યા છે વરસાદ ખેંચાતા હવે ધરતીપુત્રોને ચિંતા થવી વ્યાજબી છે પરંતુ આવા કપરી પરિસ્થિતિમાં જીવાદોરી સમાન નર્મદાના નીર ખેડૂતની બહારે આવતા ખેડૂતોના જીવમાં જીવ આવ્યો હતો ખેડૂતોને પૂરતું પાણી મળી રહે તે માટે નર્મદાની મુખ્ય કેનાલમાંથી 17,000 ક્યુસેક જેટલું પાણી છોડાઈ રહ્યું છે આ પાણી રાજ્યના 19થી વધુ જિલ્લાઓમાં કેનાલ નજીકના વિસ્તારોના તળાવમાં પહોંચાડવામાં આવશે અને કેવડિયાથી લઈ સૌરાષ્ટ્ર કચ્છ સુધી 458 કિલોમીટર સુધી પાણી પૂરું પાડવામાં આવશે એટલું જ નહીં પડોશી રાજ્ય રાજસ્થાનના 74 કિલોમીટર વિસ્તારને પણ પાણી આપવામાં આવશે આમ તો જુલાઈ મહિનામાં સામાન્ય રીતે ચોમાસું બરાબર જામી જાય છે પરંતુ વરસાદ ખેંચાતા ખેડૂતોની મુશ્કેલીઓ વધી ગઈ હતી
તેઓએ પ્રથમ રાઉન્ડમાં કરેલા વાવેતરના પાકોમાં અંકુરો પણ ફૂટ્યા છે. હવે ખેડૂતોને નર્મદાનું પાણી મળતા તેમનો પાક સફળ થશે તેમ લાગી રહ્યું છે. આનંદીબેન, સરકારે શરૂ કરેલી યોજનાઓની સાચી સમજ ગરીબોને આપવા દરેક સરકારી હોસ્પિટલ ખાતે આરોગ્ય મિત્રની નિમણૂક કરવામાં આવી છે, જે દર્દીઓને તમામ માર્ગદર્શન આપી તેમનું દુઃખ ઓછું કરવાનો પ્રયત્ન કરે છે. નર્મદાના રાજપીપળાની સિવિલ હોસ્પિટલમાં દૂર દૂરથી દર્દીઓ આવતા હોય છે, ત્યારે મુખ્યમંત્રી માં અમૃતમ યોજના તથા મુખ્યમંત્રી વાત્સલ્ય યોજનાના લાભાર્થીઓને કાર્ડ આપવાથી માંડી આ કાર્ડ દ્વારા જુદી જુદી હોસ્પિટલમાં સારવાર નિઃશુલ્ક મળે તે અંગેની માહિતી આપવા માટે આરોગ્ય મિત્ર મદદરૂપ થઈ રહ્યા છે. ખાસ કરીને નર્મદામાં કિડનીના રોગોના 90 દર્દીઓને મફત ડાયાલિસિસ કરાવવામાં આ આરોગ્ય મિત્ર ખૂબ જ મદદરૂપ સાબિત થયા છે. સરકાર દ્વારા લાભાર્થીઓને આવવા જવાના ભાડા પણ ચૂકવવામાં આવતા હોય છે, જે દર્દીઓને ચૂકવવાનું કાર્ય પણ આરોગ્ય મિત્ર કરે છે. અત્યારે આપણે અત્યારે ડાયાલિસિસની જે આપણે ત્યાં સારવાર ઉપલબ્ધ છે એમાં આરોગ્ય મિત્ર દ્વારા આપણે ત્યાં અત્યારે ટોટલ 90 ક્લેમ આપણી હોસ્પિટલ દ્વારા કરવામાં આવેલ છે, અને જે પણ ડાયાલિસિસના પેશન્ટ છે તેને અત્યારે અહીંયા સારવાર ફ્રી આપવામાં આવે છે, અને તે દર્દીઓને એમની ડાયાલિસિસની સારવાર પત્યા પછી 300 રૂપિયા ટ્રાન્સપોર્ટેશન ચાર્જ પણ આ યોજના અંતર્ગત સરકારશ્રી તરફથી આપવામાં આવેલ છે. અને કોઈ પણ ગામડાના લાભાર્થી આવે છે આ કાર્ડ લઈને ડાયાલિસિસ માટે, તેમને મેં માર્ગદર્શન આપું છું, અને ડાયાલિસિસમાં શાંતિથી એમને ખૂબ સારવાર થાય એ રીતે એમને બધી જ માહિતી આપું છું. આ ડાયાલિસિસમાં અમારે બહુ ખર્ચો થતો હતો, પણ અહીંયા મફત થાય છે. આરોગ્ય મિત્ર બેન છે, એમની સલાહથી બહુ સારું છે, અને એમની સલાહથી મને સમજ પાડે છે, એને બહુ ઘણું સારું છે. હું ડાયાલિસિસ કરાવવા રાજપીપળામાંથી અહીં સિવિલમાં આવું છું, અને મને મા અમૃતમ યોજના હેઠળ આરોગ્ય બેન દ્વારા પૂરતી સમજ મળે છે. તાપી જિલ્લાના વ્યારાની સિવિલ હોસ્પિટલને કાયાકલ્પ યોજના હેઠળ દિલ્હી ખાતે ગુજરાત રાજ્યના સ્વચ્છતા ક્ષેત્રે બીજો નંબર આપવામાં આવતા જિલ્લાભરમાં હર્ષની લાગણી ફેલાઈ છે. વ્યારા સ્થિત સિવિલ હોસ્પિટલમાં ડાયાલિસિસ, આઈસીયુ, સિક ન્યૂ બોર્ન કેર સહિત આધુનિક લેબોરેટરી અને એમ્બ્યુલન્સની સુવિધા સાથે ક્લેરિકલનો પૂરતો સ્ટાફ છે. એટલું જ નહીં, મુખ્યમંત્રી નિદાન યોજના અંતર્ગત દર્દીઓને 65 જેટલી મફત સેવાઓ પણ આપવામાં આવે છે. મહત્વનું છે કે ભારત દેશના દરેક રાજ્યમાં સરકારી હોસ્પિટલોને વધુ સુંદર, સગવડયુક્ત અને સ્વચ્છ બનાવવાના હેતુસર સરકાર દ્વારા કાયાકલ્પ કાર્યક્રમ અંતર્ગત દરેક રાજ્યના જિલ્લાઓમાં આવેલી સરકારી સિવિલ હોસ્પિટલોને નંબર આપી પ્રોત્સાહિત કરવામાં આવે છે, જેથી તેમાં કામ કરતા ડોક્ટરો અને ક્લેરિકલ સ્ટાફના ઉત્સાહમાં વધારો થાય. ગુજરાત રાજ્યમાં બીજા ક્રમે સિવિલ હોસ્પિટલ વ્યારાને કાયાકલ્પ કાર્યક્રમની હેઠળ પ્રમાણપત્ર એનાયત કરવામાં આવેલ છે. એનક્યુએસની અંદર અમે હોસ્પિટલને એનક્યુએસમાં લઈ જવા માટે અને એમાં પણ પ્રથમ ક્રમાંક એ કરવા માટેની તૈયારીઓ અમે ચાલુ કરી દીધી છે. આ સાથે મુખ્યમંત્રી નિઃશુલ્ક નિદાન યોજનાની અંદર સિવિલ હોસ્પિટલ ખાતે કરવાના થતાં 65 ટેસ્ટ અમે સંપૂર્ણ વિનામૂલ્ય કરી રહ્યા છે, અને એ સિવાયના બીજા 10-15 ટેસ્ટ અહીં કરીએ છીએ અને અહીંની ગરીબ અને આદિવાસી પ્રજાને લાભ આપી રહ્યા છે. સૌરાષ્ટ્રમાં બનેલી ઘટનાને પગલે ગુજરાતભરમાં સામાજિક સમરસતાનું વાતાવરણ વધુ બદગડતું અટકે તેવી ઉદાત્ત ભાવનાથી ભાવનગરથી એક પદયાત્રા બગદાણા જવા રવાના થઈ હતી. બંડીધારી બજરંગદાસ બાપાની તપોભૂમિ એવા બગદાણાની સમાધિ ઉપર આસ્થા રાખતા અનેક યુવાનો આ પદયાત્રામાં જોડાયા હતા, અને સમાજના વિવિધ વર્ગ વચ્ચે મનદુખ અને વૈમનસ્ય દૂર થાય તે માટે બગદાણામાં પ્રાર્થના કરવા સંકલ્પ કર્યો હતો. વરસાદ પૂરો થવા આવ્યો છતાં વાવણી લાયક વરસાદને અભાવે ગુજરાતનો ખેડૂત, પશુધન અને પાયમાલી ભયથી થરથરી રહ્યા છે. આવું એકરાર કરતા આયોજક સીતારામ બાપુએ વિશ્વ શાંતિને પણ પદયાત્રાનો એક હેતુ ગણાવ્યો હતો. બજરંગદાસ બાપા ઉપર અપાર શ્રદ્ધા છે, અને ગુરુજી અમારા આખા ગુજરાતને લીલું છમ રાખે એ માટે અમે પદયાત્રાએ જઈએ છીએ. અમદાવાદમાં આવેલી કેન્દ્ર સરકારની તમામ કચેરીઓના કામકાજમાં હિન્દી ભાષાનો ઉપયોગ વધે તે માટે મહત્વની સંકલન બેઠક ઇસરો પરિસરમાં તેના યજમાન પદે યોજાઈ ગઈ. નગર રાજભાષા કાર્યાન્વયન સમિતિની આ બેઠકમાં ઇસરોના એસોસિએટેડ ડિરેક્ટર ડી કે દાસ તથા મુખ્ય આવકવેરા કમિશનર બલવીરસિંહ સહિતના ઉચ્ચ અધિકારીઓ હાજર હતા. હિન્દી ભાષાને સરકારી કામકાજમાં ઉત્તેજન આપવા રચાયેલ ખાસ વિભાગના નાયબ નિદેશક સુનીતા યાદવે આ પ્રસંગે કર્મચારીઓને પ્રોત્સાહિત કરવાના સફળ ઉપાય સૌ આગળ વર્ણવ્યા હતા. પોતાની કામગીરીમાં અંગ્રેજી છોડી હિન્દીનો ઉપયોગ કરવાની શ્રેષ્ઠ પહેલ કરનાર કર્મચારીઓને આ બેઠકમાં એવોર્ડ અપાયા હતા.
આ સાથે જ આ સમાચાર અહીં સમાપ્ત કરીએ છીએ. નમસ્કાર.